એવરીવન, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા એકદમ ઓકે એન્ડ સરસ હશો. તો આજની કંઈક રેસીપી એવી છે કે આજે આપણે ઘઉંના લોટની ફૂલેલી પૂરી બનાવવાની છે, જે આપણે રસ સાથે, શ્રીખંડ સાથે અથવા તો જે આપણે લિક્વિડ મઠો હોય તે બધા સાથે ખાઈ શકીએ છીએ. અને ક્યાંક શુભ પ્રસંગ હોય ઘરે તો પણ આપણે બનાવી શકીએ છીએ. તો આજની રેસીપી ક્યાંક આવી છે. તો આજનો વિડીયો આખો જોજો, જોવાનું ભૂલતા નહીં, તો તમને ખબર પડશે કે પૂરી કેવી રીતના બનાવી. તો ચાલો આજની રેસીપીને કરીએ સ્ટાર્ટ. જો તમે ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ચલો તો હવે આપણે રેસીપીને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે લેવાનો છે ઘઉંનો લોટ, જે રોટલીનો હોય તે ને, આ રોટલીનો હોય તે લોટ આપણે લેવાનો છે, 1.5 સાલિયો. ત્યાર પછી તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. ત્યાર પછી હળદર 1 ટેબલ સ્પૂન જેટલી. ત્યાર પછી સ્વાદ પ્રમાણે આપણે ચટણી પણ નાખી શકીએ છીએ. ચટણી પણ નખાઈ ગઈ છે. ત્યાર પછી જે આપણે તેલ છે, 1 પાવડું તેલને એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે મિક્સ કરી દેવાનું છે આ લોટને, જેથી જે આપણે ચટણી, હળદર ને તેલ ને તેવું નાખેલું છે ને તે સરખી રીતે અંદર ભળી જાય. થોડુંક મિક્સ થઈ જાય ને ત્યાર પછી આપણે થોડું પાણી એડ કરતા જવાનું, એટલે શું લોટ આપણો સરખી રીતે બંધાય. એન્ડ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે આટલો કડક લોટ બાંધવાનો છે. જોઈ લો, આટલો આપણે કડક લોટ પણ બાંધી દેવાનો છે પૂરી બનાવવા માટે. ને આટલો કડક થઈ જાય ને ત્યાર પછી આપણે થોડું તેલ એડ કરી દેવાનું છે, 1/2 પાવડો જેટલું. તેલ એડ થઈ જાય પછી આપણે તેને પણ મિક્સ કરી દેવાનું છે. જોઈ શકો છો લોટ આપણો આટલો ઢીલો થઈ ગયો તેલ નાખવાથી. જોઈ લો, બસ થઈ ગયો ને, રેડી. 5 થી 10 મિનિટ ઢાંકી. હવે ફ્રેન્ડ્સ, આપણો લોટને થોડો કસણી લેવાનો છે, જેથી આપણી પૂરી ખૂબ સરસ થાય. અને તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ બંધાઈ ગયો છે. લોટ બંધાઈ જાય ને ત્યાર પછી આપણે થોડી વાર 15 થી 20 મિનિટ રાખવાનો. ફાઇનલી ગાઈઝ, આપણો લોટ એકદમ રેડી થઈ ગયો છે. હવે તેને 15 થી 20 મિનિટ માટે આવી રીતના ઢાંકીને રાખવાનો છે, જેથી આવી રીતના આપણે ઢાંકીને રાખીશું ને તો તેનો જે પૂરી એકદમ ફૂલેલી ને એકદમ મસ્ત સરસ થશે. અને આ પૂરી સાથે તમે મઠો, શ્રીખંડ અથવા તો રસ સાથે પણ ખાઈ શકો છો. ઉનાળાની સિઝનમાં જે રસ આવે તેની સાથે પણ તમે આ પૂરીને ખાઈ શકો છો. એન્ડ અત્યારે આપણે મૂકીએ છીએ તેલ, અને લોટનો 15 થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બનાવવાનું છે, એટલા માટે સૌથી પહેલાં આપણે તેલને મૂકવું પડશે. તો અત્યારે ગાઈઝ આપણે પૂરી વણવા માટે જઈ રહ્યા છીએ. સૌ પ્રથમ આપણે આવી રીતના નાના લુવા કરી લેવાના છે લોટના. 15 થી 20 મિનિટ થઈ જાય ને પછી જ આપણે લોટને લુવા માટે કરવાના છે. જોઈ શકો છો આવી રીતના નાના લુવા કરી નાખીશું તો આપણી પૂરી એકદમ ગોળ અને મસ્ત થશે. હવે આપણે વણવા માટે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો આવી લુવા વાળીને કરીએ ને તો આવી મસ્ત ગોળ પૂરી થાય. એન્ડ ગાઈઝ, અત્યારે જોઈ શકો છો આપણી 5 પૂરી થઈ ગઈ છે રેડી. ને લુવા વાળીને જો આપણે પૂરી કરીએ ને તો આવી મસ્ત ગોળ પૂરી થાય. ગાઈઝ, આપણું તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે પૂરીને તળવા માટે નાખવાની છે. એન્ડ ગાઈઝ, તમે જોઈ શકો છો કે આપણે આવી રીતના પૂરીને તળવા માટે નાખવાની છે. અને જોઈ શકો છો કે પૂરી આપણે કેવી રીતના ફૂલી જાય છે. મેં તમને કીધું એવી રીતના તમે પૂરી બનાવશો તો જ્યારે તળશો ત્યારે આવી રીતના મસ્ત ફૂલીને એકદમ સરસ થઈ જશે.
એન્ડ ગાઈસ તમે જોઈ શકો છો કે આપણી પૂરી એકદમ રેડી થઈ ગઈ છે અને મેં તમને કીધું હતું કે ઘડીકવાર માટે તમે લોટ મૂકશો ને તો આવી ફૂલેલી પૂરી થશે. તો મિત્રો તમને અમારી આ રેસીપી કેવી લાગી? તો જો તમને અમારી રેસીપી સારી લાગી હોય તો નીચે લાઇકનું બટન છે તે લાઇક ઉપર ક્લિક કરી દો અને કોમેન્ટ કરી દો કે તમને હવે કેવી રેસીપી તમારે જોતી છે, તો એના માટે હું વિડીયો તે બનાવું. અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળે છે આપણા આવા નવા વિડીયો સાથે.